નમસ્કાર દર્શક મિત્રો, કેમ છો? મજામાં હું છું આપનો દોસ્ત કમલેશ મોદી મોરબીથી. ખંભાતની અંદર કંઈક ખાસ્તા કચોરી અને જે સમોસા અને જે મથુરા સમોસા કહેવામાં આવે યુપી ઉત્તર પ્રદેશના છે અને એ સ્પેશિયલ ત્યાંની વસ્તુ અહીંયા લઈ આવ્યા છે અને ખંભાતમાં બહુ સારું નામ છે. તો ચાલો આજે આપણે ત્યાં ટેસ્ટ કરવા જઈ રહ્યા છે કેવું બનાવે છે. ચાલો દોસ્તો, આપણે જે પહોંચી ગયા છે મથુરા સમોસા અને ખાસ્તા કચોરી સેન્ટરની અંદર. તો હવે ત્યાં જોઈએ, ટેસ્ટ કરી જોઈએ કે ત્યાં આગળ કેવું મળી રહ્યું છે. કાકા, તમારું નામ કહો પહેલા અમને. મુકેશભાઈ ગોસ્વામી. તમારું તો બહુ બધું નામ સાંભળવાનું કે તમે ખંભાત જાઓ છો તો ચોક્કસથી ત્યાં આગળ છે ને મથુરાના જે સમોસા અને કચોરી, જે ખાસ્તા કચોરી તમારી કંઈક ફેમસ હોય છે ને અહીંયા. ખાસ્તા કચોરી સમોસા બરાબર. તો એ ખાવા માટે અમે પહોંચી ગયા છે. ચાલો હવે આપણા માટે બની રહી છે. દોસ્તો, આજે આપણે સમોસા કેવી રીતે બનાવી રહ્યા છે અને આ તમે જોઈ શકો છો કે આ સમોસા જે મથુરાના સમોસા કહેવામાં આવે છે, જે ખંભાતની અંદર બહુ જ હોટ ફેવરેટ કહેવામાં આવે છે અને 10 રૂપિયામાં જે સમોસા અને કચોરી ખવડાવી રહ્યા છે. તો ચાલો આજે આપણે સમોસા અને કચોરીનો ટેસ્ટ કરવો છે. અને આ ગરમા ગરમ જે સમોસા, એ લોકોની ખાસિયત જ એ છે કે આ જગ્યાએ તમે આવો ને તો ત્યાં તમને એવા ગરમા ગરમ જ મળતા હોય ને ગરમા ગરમ સમોસા ખાવાની મજા કેટલી બધી આવતી છે. આ તો બધા ફૂડી લોકો છે ને તમે બધા ખાવાના શોખીન છો. અને આ તમે જોઈ શકો છો કે મને એક આ લોકોની નવી વસ્તુ જે મને બહુ ગમી હતી કે સમોસા બને ત્યાં લગીને જે છે ને કમ્પ્લીટ કરીને રાખવામાં આવતા હોય છે, પણ આ જગ્યાએ જે મસાલો એ લોકો તાત્કાલિક લાઈવ જ બનાવતા હોય છે અને આ મસાલો તૈયાર હોય છે અને એની અંદર જે આપણે બટાકાનો મસાલો વધારે નાખવામાં આવતો હોય છે, મેંદાના લોટનો પડ હોય છે અને એની અંદર આવી રીતના તમે જોઈ શકો છો કે મેંદાના પડની અંદર જે ઉપર પાણી નાખીને જે કોટિંગ કરવામાં આવતું હોય છે, જેથી કરીને સમોસા તૂટે નહીં. અને આ લોકોની પ્રેક્ટિસ, એની તો વાત જ ના કરી શકાય ને. અને તમને સમોસા ભાવે છે કે કચોરી ભાવે છે? મને તો સૌથી વધારે સમોસા વધારે મજા આવે છે, કારણ કે કચોરીની અંદર છે ને, કારણ કે એ ઠંડી વધારે હોય છે અને ગરમા ગરમ કચોરી મળી જાય તો વધારે મજા આવે, પણ સમોસા વધુમાં વધુ ગરમ હોય છે અને આ ગરમા ગરમ સમોસા એક એક બધા નાખવામાં આવી રહ્યા છે અને આ સમોસાની અંદર મસાલો બહુ વધારે નાખી રહ્યા છે. એટલે મને એટલી બધી મજા આવશે આજે ખાવાની કે તમને શું આજે વિડીયોમાં વાત કરવી કે વિડીયોની અંદર આજે ને ખંભાતની અંદર તો બધાને ખબર હશે કે ખંભાતની અંદર સૌથી ફેમસ જે મથુરાના સમોસા કહેવામાં આવે છે અને આ જગ્યાએ સૌથી વધારે સમોસા બહુ વધારે વેચાતા હોય છે અને સમોસાને તરવાની રીત એવી હોય છે કે એને ધીમા તાપે, શાંતિથી એકદમ ધીમા તાપે એ લોકોને તરવામાં આવતા હોય છે સમોસા અને તરાઈ જાય પછી એ લોકો કાઢી લેતા હોય છે. અને વધુમાં વધુ આ લોકો છે ને પાર્સલ બહુ થતું હોય છે ખાવા કરતાં છે ને લોકો અહીંયા લઈ બહુ જતા હોય છે, કારણ કે ખંભાત એક એવું સિટી છે કે સિટીની આજુબાજુમાં ગામડા હોય છે, જેથી કરીને ગામડાવાળા લોકો અહીંયા સમોસા પાર્સલ કરાવતા હોય છે. અને આ છે કચોરી. અને કચોરી જે ખાસ્તા કચોરી કહેવામાં આવે છે એની અંદર જે મગની દાળ નાખવામાં આવતી હોય છે, મગની દાળ હોય છે અને જે ડુંગળી હોય છે અને એ જે ખાસ્તા કચોરી ખાશું અને એનો ટેસ્ટ કરશું. જે ખાસ્તા કચોરી બનાવતા જે આ કચોરી કોઈ પણ હોય એને વાર બહુ લાગતી હોય છે, કારણ કે એને પકાવવામાં, કારણ કે જાડો મેંદાનો લોટ હોય છે, એને પકાવતા વાર બહુ લાગતી હોય છે. તો એને પાકવા દેશે, કારણ કે ધીમે ધીમે અને આ કચોરી સમોસા બે ભેગું તરવામાં આવી રહ્યું છે. કચોરી સાઈડમાં રાખી છે જેથી કરીને ગાયગા એ તરાઈ જાય એટલે ખાવાની પણ આપણને મજા આવી જાય ને સમોસા તરત નીકળી શકે. આજે તમને ચટણી બતાવી દઈશ કે આજે ચટણી કઈ કઈ વાપરે છે એ લોકો. જે આ તીખી ચટણી છે અને તમે જે જોઈ રહ્યા છો દોસ્તો કે આ જે લીલી ચટણી, કોથમીર, મરચાં અને ફુદીનો અને જે આ ગોળ આંબલીની ચટણી. તો હવે આપણે એનો ટેસ્ટ કરશું કે હવે આ તમે જોઈ શકો છો કે ઓનર જે આ ભાઈની એમની શોપ છે અને આ ડીશ કેવી રીતના બની રહી છે આજે તમને વિડીયોમાં જ બતાવી દે. આ ડીશ ખાલી 10 રૂપિયામાં મળી રહી છે. સમોસા એકદમ ફેમસ સમોસા 10 રૂપિયામાં, એટલે ખવડાવાળા દુનિયામાં વૈડા છે દોસ્તો. અને આ જે ગોળ આંબલીની ચટણી, આ લીલી ચટણી, જે ફુદીના, મરચાં અને કોથમીર ને આ લસણવાળી જે તીખી ચટણી. અને હવે એનો ટેસ્ટ કરશું કે કેવી છે. તો ટેસ્ટ કરતાં પહેલાં તમને કચોરીની પણ વાત કરી દઉં કે તમને કીધું એ પ્રમાણે કે કચોરીમાં બહુ વધારે વાર લાગતી હોય. સમોસા 2 વખત તરાઈ જાય ને ત્યારે એકવાર કચોરી તરાતી હોય છે, એટલી વાર લાગતી હોય છે, કારણ કે એને ધીમા તાપે બહુ જ તમે જોઈ શકો છો કે ગેસ એકદમ ધીમો રાખવામાં આવ્યો છે અને ધીમા તાપે એને તરવામાં આવતી હોય છે, જેથી કરીને એ ઉપરનું જે પડ આવે એ ફૂલાય અને ત્યારે જ એ કચોરી સારી લાગતી હોય છે. તો દોસ્તો, હવે વધારે વાર નહીં કરું કે આજે તમને ટેસ્ટ કરશું કે કેવી કચોરી છે અને કેવા સમોસા છે. તો પહેલાં આપણે સમોસાનો ટેસ્ટિંગ કરશું. દોસ્તો, જે આપણી જે સમોસા આવી ગયા છે અને સ્પેશિયલ જે કહેવાય ને કે આની કિંમત કેટલી હશે? ખાલી 10 રૂપિયા છે. હું ટેસ્ટ કરી જોઉં. જેમાં આમાં આંબલીની ચટણી છે અને પુદીનાની ચટણી અને લસણની ચટણી.
મેન તો જે આમની ચટણી બહુ મસ્ત છે. સમોસા તો જે આપણે રેગ્યુલર આવે એ જ, પણ સૌથી બેસ્ટમાં બેસ્ટ જે કામ હોય ને તો ચટણી. અને આ જે સમોસા છે બિહારની અંદર આવી રીતના આ કટિંગ કરીને ભૂકો કરીને આપવામાં આવે છે. અને આપણે ગુજરાતની અંદર છે ને આખા સમોસા આપણને આખા જે ચટણીમાં બોરીને આપણે ખાતા હોય છે, પણ આ ભૂકો કરીને આપ્યા છે. હવે જે આપણે ખાસ્તા કચોરી પણ ખાશું, અને જે બટાકાના જે વટાણા સમોસા એક નંબર છે. જ્યારે પણ ખંભાતમાં આવો ને તમે તો ચોક્કસથી ટેસ્ટ કરી જજો. દોસ્તો આપણે તો હવે સમોસાનો ટેસ્ટ તો કરી લીધો, તો હવે આપણે જે કચોરી, જે તમે જોઈ શકો છો કે કચોરી નોખી કરવામાં આવી રહી છે, સમોસા અલગ અલગ કરવામાં આવી રહ્યા છે. તો એ કચોરીની જે ડીશ કેવી રીતે બનાવે છે આજે તમને વિડીયોમાં જ બતાવી દઈશું. મેં ભાઈને કીધું કે પેપર થોડુંક દોસ્તો કે થોડુંક શરીર માટે બહુ નુકસાન કરતું હોય છે, તો પેપર કીધું કે અમે વ્હાઇટ પેપરનો ઉપયોગ કરશું. તો એમને પણ બહુ સારો રિસ્પોન્સ મને આપ્યો છે. તો જરૂરથી એ લોકો ગમે ત્યારે વ્હાઇટ પેપર પણ યુઝ કરશે. તો ખાસ હવે જે કચોરીની ડીશ કેવી રીતે બની રહી છે આજે તમને કચોરીની ડીશ પણ તમને બતાવી દઈએ. અત્યારે તમે જોઈ શકો છો કે પાર્સલ થઈ રહ્યા છે. અહીંયા ગામડાવાળા વધારે લોકો આવતા હોય છે, જેથી કરીને લોકો અહીંયા પાર્સલ લઈ જતા હોય છે. ગામડે ઘરે જતા હોય એટલે પાર્સલ સ્વાભાવિક છે કે ગામડામાં જાઓ અને સિટીમાં આવો એટલે તમે કોઈ પણ વસ્તુ પાર્સલ લઈ જતા હોય છે અને ઓર્ડર આવી જ જતો હોય છે. અને આ તમે જોઈ શકો છો કે ઝીણી ઝીણી કચોરી, જે ખાસ્તા કચોરી કહેવામાં આવે છે, એને ઝીણી ઝીણી પીસ કરવામાં આવી રહ્યા છે. એ નાના નાના કટકા કરી રહ્યા છે. સેમ ચટણી, સેમ બધી વસ્તુ નાખવામાં આવતી હોય છે. આજે ગોળ આમલીની ચટણી, જે ખજૂર હોય છે અને બધી વસ્તુ મિક્સમાં હોય છે, ખજૂર પણ નાખવામાં આવતી હોય છે. અને આ લીલી ચટણી, જે મરચાં, ફુદીના અને કોથમીર, અને આ જે તીખી ચટણી, અને સેમ વસ્તુ સેમ ચટણી. તો હવે આપણે એનું ટેસ્ટિંગ કરશું. ચાલો હવે તમને વધુમાં વધુ કઈ વસ્તુ સારી છે આનો તમને જે રિવ્યૂ આપશું. દોસ્તો જે આપણે સમોસા તો ખાધા, હવે આપણે કચોરી ખાતા પહેલાં છે ને અહીંયા ભાઈ અડધી કલાકથી ઊભા છે પાર્સલ લેવા માટે. કેટલા પાર્સલ લઈ જવાના છે? 20 સમોસા કે શું લઈ જવાના? 15 સમોસા 5 કચોરી. 15 સમોસા ને 5 કચોરી. તો તમે અહીંયા ખંભાત ના છો કે ક્યાં ના છો? પેટલા. કેટલું થાય છે? 30 કિલોમીટર. તો સ્પેશિયલ આ સમોસા લેવા માટે કે? સાસરી થાય. હા હા. આ રક્ષાબંધનની નિમિત્તે હું આવ્યો છું. બરાબર. તો જતા દિવસ સાસરીમાં લઈ જવાનું, ઘેર જતી ઘેર લઈ જવાનું. ત્યાં લઈ જાવ તો એ ભાઈને સારું નહીં, 2 જગ્યાનો લાભ મળી જાય. અને બીજું તમારું નામ શું થાય? જીતેન્દ્ર પટેલ. જીતેન્દ્રભાઈ પટેલ. તો તમે એકડી વધારે શું ખાવ, સમોસા ખાવ કે કચોરી? સમોસા. અને અહીંથી પાર્સલ લઈ જવાના કે ઘરે ખાવાના? પાર્સલ લઈ જઈને ખાઈએ પણ ખરા. એવું છે એવું ને. તો તમને આમાં વધારે શું સારું? કારણ કે ખંભાતમાં તો ઘણા લોકો બનાવે છે સમોસા ને કચોરી, તો અહીંયા આગળ વધારે શું સારું હોય છે? અહીંયા બેસ્ટમાં બેસ્ટ અહીંયા સમોસા. સમોસા. વેરી ગુડ. એમને સમોસા કીધા છે. હવે હું કચોરી, ખાસ્તા કચોરીની અંદર તમને કહી દઉં કે ખાસ્તા કચોરીની અંદર છે ને મગની દાળ આવતી હોય છે, અને જે ચણાનો લોટ, અને જે તમે જોઈ શકો છો કે એની અંદર વલિયારી નાખવામાં આવી છે, ગરમ મસાલો નાખવામાં આવે છે, અને ધાણા, અને પછી જે ચટણી, તો જે આપણે સમોસાની જે ચટણી આવે એ સેમ ટુ સેમ જ છે. કચોરી કહું તો મને ઓકે લાગી, પણ સૌથી બેસ્ટમાં બેસ્ટ છે ને સમોસા એમના બહુ મસ્ત છે. કે જે બટાકાનો મસાલો, એટલો બધો મસાલો પણ વધારે નાખ્યો છે, એટલે જે બટાકાનો મસાલો વધારે હોય ને તો સમોસા ખાવાની વધારે મજા આવે. જેને ખાસ્તા કચોરી ભાવતી હોય એના માટે બેસ્ટ છે, પણ સૌથી બેસ્ટમાં બેસ્ટ છે સમોસા, એકદમ બેસ્ટ છે. તો સારું દોસ્તો, મને તો મજા આવી ગઈ. મળશું પાછા આવી રીતના અનોખા વિડીયો, અનોખી દુનિયા, અનોખો સ્વાદ. અને જ્યારે પણ તમે કદાચ અહીં ખંભાતમાં આવો તો બીજી વાર કહું છું તમને કે જે મથુરાના સમોસા કહેવામાં આવે છે, અને એ જગ્યાએ તો તમે ટેસ્ટ કરવા માટે તો જરૂરથી આવજો, અને સમોસા તો ખાસ મંગાવજો. એ તો એકદમ બેસ્ટ છે. ત્યાં લગીને જય માતાજી, જય મંગળાજી, જય હિન્દ.